Second topic of unit number 4 is logical structure of hard disk. So the disk is considered as a large one-dimensional array of fixed size blocks. Size of blocks can be varied from system to system. The size will be of 512 bytes, 512 bytes. ઓકે, એટલે કે ડિસ્કને શું ગણવામાં આવે? એક વન ડાયમેન્શનલ એરે કે જેને ફિક્સ્ડ સાઇઝ લોજિકલ બ્લોક્સ હોય, અને જે બ્લોક્સની સાઇઝ છે એ સિસ્ટમ ટુ સિસ્ટમ વેરી થતી હોય, એટલે સાઇઝ છે એ 512 બાઇટ્સ જેટલી પણ હોઈ શકે. ધીસ બ્લોક્સ આર નંબર ટુ આઈડેન્ટિફાઈ ધેમ યુનિકલી ઓન ડિસ્ક. એટલે જો આપણે બ્લોકમાં ડિવાઈડ કર્યા એ બ્લોકને શું આપી દેવામાં આવે? નંબર. શેના માટે? તો કે એને યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે. નંબર સ્ટાર્ટ ક્યાંથી થાય છે? તો કે 0થી અથવા તો 1થી, અને ક્યાં સુધી? તો કે સમ મેક્સિમમ નંબર સુધી થાય છે. ટોટલ નંબર ઓફ બ્લોક્સ કેટલા ઉપર ડિપેન્ડ કરે છે? તો કે એની ટોટલ સ્ટોરેજ કેપેસિટી કેટલી છે અને એ બ્લોકની સાઇઝ કેટલી છે એના ઉપર. The operating system considers disk in this form as shown in following figure. The blocks are considered as the smallest unit of data transfer between disk and memory. આ બ્લોકમાં ડિવાઈડ કરી દીધા અને આ બ્લોક્સ છે મેમરી અને ડિસ્ક વચ્ચે છે ટ્રાન્સફર થતા હોય છે. ઓકે, સો this is how actually logically we think that the actually hard disk store the data. So whenever any file requires storage space, it is allocated one or more blocks either continuously or non-continuously as per the allocation method. જે પ્રમાણેની allocation method હોય એ પ્રમાણે એ allocate થાય છે. After that, these blocks can be accessed either sequentially or randomly based on the access method used. એકવાર સ્ટોર થઈ ગયા પછી એક્સેસ કેવી રીતે થશે? તો કે કાં તો એ સિક્વન્શિયલી એક્સેસ થાય અથવા તો રેન્ડમલી પણ એક્સેસ થાય છે. કઈ મેથડનો યુઝ કરે છે એના ઉપર ડિપેન્ડન્ટ છે. સો જ્યારે પણ કંઈ ઇન્ફોર્મેશન છે એને ડિસ્કમાંથી એક્સેસ કરવાનો ટર્ન આવે, whenever there is a need to access any information from disk, operating system specify a logical block number. બરાબર, તો ઓપરેટિંગ સિસ્ટમ શું પ્રોવાઈડ કરશે? ઇટ વિલ ગીવ ધ લોજિકલ બ્લોક નંબર. બરાબર, પછી તો લોજિકલ બ્લોક નંબર છે એ ટ્રેક નંબર જોડે, હેડ નંબર જોડે અને સેક્ટર નંબર જોડે મેપ થશે. બરાબર, all of you aware about how actually મેપિંગ કે લોજિકલ એડ્રેસમાંથી છે ફિઝિકલ એડ્રેસમાં મેપિંગ કેવી રીતે થાય છે. સો operating system does not worry about cylinder number, head number or sector number. એ કોણ મેપ કરે છે? બરાબર, કે જે ધીસ લોજિકલ બ્લોક નંબર એ મેપ કરવામાં આવે છે, પણ ઓપરેટિંગ સિસ્ટમ એના વિશે વરી કરતી નથી. હવે જો અલગ અલગ જો વેરિયસ જે એડ્રેસિંગ છે, બરાબર, કે એને લીધે અલગ અલગ જે ટોપિક છે એને ડિવાઈડ કરવામાં આવ્યા છે. બરાબર, સો ઇન ઓર્ડર ટુ સ્ટોર ડેટા ઓન ધ ડિસ્ક ઓર ટુ રીડ ઇટ બેક, operating system needs a way to specify where to write the data or from where to read it on disk. બરાબર, કે ક્યાંથી રીડ કરવા, ક્યાંથી રાઇટ કરવા, કઈ પોઝિશન સુધી જવું. બરાબર, આ બધી વસ્તુ છે એ આપણે હવે ડિસ્કસ કરશું. તો એમાં પહેલું છે સિલિન્ડર હેડ સેક્ટર. સો વોટ ઇઝ સિલિન્ડર હેડ સેક્ટર? સો this method identifies sectors by simply specifying the cylinder, head and sector number. કેવી રીતે એ સેક્ટર આઈડેન્ટિફાઈ કરશે? તો કે તમારે સિલિન્ડર આપવાનું, એટલે કે જે આપણે ઓલરેડી જોયું કે વોટ ઇઝ સિલિન્ડર, વોટ ઇઝ હેડ. ઓકે, પછી હેડ આપવાનું એટલે કે કઈ પ્લેટરની સાઈડ છે અને એનો સેક્ટર નંબર. આટલી વસ્તુ છે એ તમારે આપો ત્યારે એ સેક્ટર આઈડેન્ટિફાઈ કરે. હવે અહીંયા સિલિન્ડરને છે 0થી લઈને સમ મેક્સિમમ નંબર સુધી છે, જેટલા પણ હોય એ રીતે નંબરિંગ આપેલા
હોય છે. સેક્ટર્સ ઓન ઈચ ટ્રેક આર નંબર્ડ ફ્રોમ 0 ટુ સમ મેક્સિમમ. એવી રીતે સેક્ટરને પણ 0થી લઈને સમ મેક્સિમમ નંબર સુધી આપેલા હોય છે. ઓલ્સો રીડ રાઇટ હેડ આર ગિવન નંબર. સો કોમ્બિનેશન ઓફ સિલિન્ડર હેડ એન્ડ સેક્ટર આઇડેન્ટિફાઈઝ ઇન્ડિવિજ્યુઅલ સેક્ટર્સ યુનિકલી ઓન ડિસ્ક. બટ ધીસ મેથડ વોઝ યુઝડ ઓન અર્લિયર સિસ્ટમ. એટલે તમારી પાસે કોઈ પર્ટિક્યુલર સેક્ટરને આઇડેન્ટિફાઈ કરવા માટે કેટલી વસ્તુ છે? તો કે પહેલાં તો એ કયા સિલિન્ડરમાં છે, પછી કઈ સાઈડમાં છે એટલે કે એનો હેડ નંબર, પછી તો કે એ સાઈડમાં એનો સેક્ટર નંબર કેટલો છે. એ વસ્તુથી તમે આખો જે એકચ્યુઅલ સેક્ટર નંબર છે આઈડેન્ટિફાઈ કરી શકો. બટ ધીસ મેથડ વોઝ યુઝડ ઓન અર્લિયર સિસ્ટમ. ઓકે, એન્ડ ધ નેક્સ્ટ વન ઇઝ લોજિકલ બ્લોક એડ્રેસિંગ. This method identifies sectors by simply specifying the sector number. તો લોજિકલ બ્લોક એડ્રેસિંગમાં ખાલી સેક્ટર નંબરથી જે આઈડેન્ટિફાઈ કરશે. Here each sector of the disk is assigned a sequential number starting from 0. So disk is considered as a large one-dimensional array of fixed size logical blocks. So these types of logical blocks are mapped into the sector of the disk sequentially. તો બરાબર, એટલે જે કેવી રીતે, તો કે આખા જે ડિસ્ક છે બરાબર, એ ડિસ્કને એક વન ડાયમેન્શનલ એરે જેમાં ફિક્સ્ડ સાઇઝના લોજિકલ બ્લોક્સ હોય એવી રીતે છે એ કન્સિડર કરવાની. બરાબર, અને સિક્વન્શિયલ નંબર છે આપી દીધા હોય દરેકે દરેક સેક્ટરને 0થી લઈને. બરાબર છે, અને આવા ટાઈપના જે લોજિકલ બ્લોક્સ છે એ છે એ સીધા સેક્ટરમાં મેપ થાય સિક્વન્શિયલી. બરાબર, સો લોજિકલ બ્લોક એડ્રેસિંગમાં શું હોય કે આઉટર જે ટ્રેક હોય એમાં સૌથી પહેલાં 0થી લઈને સ્ટાર્ટ કરી દેવામાં આવે, પછી એ પર્ટિક્યુલર ટ્રેકમાં પૂરું થઈ જાય, પછી ઇનર ટ્રેકમાં, પછી એનાથી ઇનર ટ્રેકમાં, એવી રીતે છે આખું સ્ટ્રક્ચર છે એ મેન્ટેન થાય. ફોર સપોઝ આવી રીતે છે બરાબર, તો અહીંયાથી તમે નંબરિંગ સ્ટાર્ટ કરો. ફોર એક્ઝામ્પલ કે 0, 1, 2, 3, 4, 5, પછી અહીંયા પાછળ હશે સેક્ટર તો 6, 7, 8 અને 9. એવી રીતે છે એ તમારે તમે છે એમાં નંબરિંગ આપી શકો. એટલે અહીંયા શું હોય 0, 1, પછી અહીંયા 2, 3, 4, 5, 6, પછી 6 અહીંયા પૂરું થઈ ગયું તો અહીંયા 7, 8, 9, 10 એવી રીતે. બરાબર, આવી રીતે નંબરિંગથી તમે સેક્ટરને આઈડેન્ટિફાઈ કરી શકો. હવે વાત આવી વાય ધેર ઇઝ અ રિક્વાયરમેન્ટ એન્ડ વોટ ઇઝ ધ seek time and rotational latency. This is just a small definition, you have to aware of it. So what is seek time and what is the rotational latency? So move the disk arm to position read write head at specified cylinder. Time required for this operation is called seek time. જ્યાં તમારું રીડ રાઇટ હેડ છે, જ્યાંથી તમે કંઈક રાઇટ પણ કરી શકો અને રીડ પણ કરી શકો. હવે તમારે જ્યાંથી રીડ કરવું છે તો એ જરૂરી નથી કે રીડ રાઇટ હેડ એ જ પર્ટિક્યુલર ટ્રેકમાં હોય, પણ એ અલગ સિલિન્ડર ઉપર પણ હોઈ શકે. બરાબર છે, તો એના માટે તમારે એ જે ડિસ્ક આર્મ છે એને એ પર્ટિક્યુલર સિલિન્ડર સુધી લઈ જવું પડે. તો એ જો તમે સિલિન્ડર એક જગ્યાએથી બીજી જગ્યા સુધી મૂવ થાવ છો એને કહેવાય seek time. And what is rotational latency? So it specify sector is directly comes above below the read write head. So time required for this operation is called rotational latency. Rotational latency એટલે શું, તો કે તમે જે સિલિન્ડરમાં છો એ સિલિન્ડરના પર્ટિક્યુલર ટ્રેક ઉપર જ ડેટા હોય એવું જરૂરી નથી. તો જ્યાં તમારે જે સેક્ટરમાં તમારો ડેટા છે ત્યાં સુધી પહોંચવા માટે ફરી પાછું એને જે રોટેટ કરવું પડે છે એ ટાઈમને કહેવાય રોટેશનલ લેટન્સી. સો ધીસ ઇઝ જસ્ટ ટુ સ્મોલ ડેફિનેશન. એકચ્યુઅલી વોટ ઇઝ
seek time and what is rotational latency. So in physical structure there is a plater, then cylinder, then sector, track, spindle, motor, read write head, arm. And in logically how we can give addressing of it, so for that there is cylinder, head, sector and logical block addressing. Okay, this two method is available. So this is all about logical structure.